સ્વામિનારાયણ દેવની જય. સૌને જય શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ सत्यं परं धीमहि सत्यं परं
સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી ઘનશ્યામાય નમો નમઃ. સ્વામિનારાયણ. આજે તારીખ 22/1/2026 વિક્રમ સંવત 2082 મહાસુદ ચોથ ગુરુવાર. વચનામૃત વર્તન પ્રકરણનો 19મો. શું આવ્યું કપાલે? કાલે સંધ્યા થઈ પછી ભગવાન સવારે બેઠા ત્યારે ભગવાને કહ્યું કે જ્યારે આ જે ભરતકાળના મનુષ્ય દેહ ધારણ કરે છે ત્યારે ક્યાં ભગવાનના અવતાર, ક્યાં ભગવાનના સાધુ એ અવશ્ય આ પૃથ્વી પર વિચરણ કરતા હોય છે. ને એને જો એ જીવની ઓળખાણ થઈ જાય એ સારો ભક્ત થાય એવી વાત ભગવાને કરી. પછી એ ભગવાનનો ભક્ત થયો, એણે ભગવાન સિવાય બીજી કોઈ ઈચ્છા રાખવી નહીં અને બીજી ઈચ્છા રાખે તો નરકના પણ જીવો ગણાય. નરકનો કીધો હોય નરકનું સુખ ગળે, પણ એ ભગવાનનો ભક્ત હોય તો ભગવાનના ધર્મ સુખ માને છે. અને નરકના ભગવાન કોઈ માસ્ટર થયો અને ભગવાનનું સુખ મૂકીને શું કરવા માટે વિશેષ સ્વીકાર છે. અને આપણે સ્વભાવ હોય કે આપણે કોઈ એવી વસ્તુ હોય તો આપણને સુખ સુખમાં સુખ ગણાય. જો આપણે ભગવાનની મુક્તિમાં જે સુખ જણાવવું જોઈએ જણાતો નથી એટલી આપણી પાસે. સ્વામિનારાયણ. અને જે ભગવાનનો ભક્ત હોય તે તો જે મનોરથને કરે તે સર્વે સત્ય થાય છે. માટે ભગવાન વિના બીજા પદાર્થને અણસમજણે કરીને જે ઈચ્છે છે એ જ એને મોટો અવિવેક છે. તે સારું જે ભગવાનનો ભક્ત હોય તેને તો 14 લોકના જે ભોગ સુખ છે તેને કાક વિષ્ટા તુલ્ય જાણ્યા જોઈએ. અને મન કર્મ વચને કરીને ભગવાનને ભગવાનના ભક્તને વિશે જ દ્રઢ પ્રીતિ કરી જોઈએ. અને એમ સમજવું જોઈએ જે ભગવાનનો ભક્ત હોય ને તેને જો કદાચિત ભગવાન વિના બીજી વાસના રહી ગઈ હોય તો તે પણ ઇન્દ્ર પદવીને પામે કે બ્રહ્મલોકને પામે, પણ પ્રાકૃત જીવની પેઠે નરક 84માં તો જાય જ નહીં. ત્યારે જે યથાર્થ ભગવાનનો ભક્ત હોય તેનો જે મહિમા ને તેનું જે સુખ તે તો વર્ણવ્યામાં જ કેમ આવે. માટે ભગવાનનો ભક્ત હોય તેને તો ભગવાનમાં જ દ્રઢ પ્રીતિ રાખવી. ઇતિ વચનામૃતમ વર્તન પ્રકરણનું 19મું જે તે થયું સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીજી મહારાજ કહે છે કે ભગવાનના ધામનું જે સુખ છે તેની આગળ માયિક પંચ વિષયનું સુખ છે તે તો નરક જેવું છે. અને જે નરકના પીડા છે તે નરકને વિશે પરમ સુખ માને છે, પણ જે મનુષ્ય હોય તે તો તે નરકને પરમ દુઃખદાયી જાણે છે. તેમ જેને ભગવાનની ઓળખાણ થઈ તે તો ભગવાનનો પાર્ષદ થયો. શું ત્યાં ભગવાનના પાર્ષદ આપણે થયા કે નહીં? ભગવાનના પાર્ષદ જવાબ નથી આવતો બરાબર. ભગવાનનો પાર્ષદ થયો અને ભગવાનના પાર્ષદ માટે અને દૃષ્ટાના કીડાની પેઠે માયિક પંચ વિષયના સુખને ઈચ્છવું નહીં. આપણે બ્રહ્માનંદ સ્વામીનું કીર્તન જોયું હતું. કયું કીર્તન જોયું હતું? એનું પહેલું પદ 4 પદ છે. બીજા પદમાં બ્રહ્માનંદ સ્વામી લખે છે સંત પરમ હિતકારી જગતમાહી સંત પરમ હિતકારી.
માહિક પંચ વિષયમાંથી વૃત્તિ કોણ તોડાવે? ભગવાનના સંત તોડાવે. બીજું કોણ તોડાવે? બાકી તો બધા જોડાવે જગતમાં બધા જોડાવે. દેહ હોય કે દેહના સંબંધી હોય તો બધા જ જગતમાં વૃત્તિ જોડાવે. કોઈ તોડાવે એવા નથી. માયામાંથી પાછી વૃત્તિ વાળવી એ ભગવાનના એકાંતિક સત્પુરુષ સિવાય કોઈનું કામ નથી. માયા એટલી બધી પ્રબળ છે કે જીવ ગમે એમ છટકી જાય. જીવ છે ગમે એમ છટકી જાય. માયા તો પડી જ છે પકડવા માટે. સંત થોડુંક ખેંચે તો માયા એનું 1000 ગણું બળ દેખાય કે માયામાં ધક્કો મારે. પણ જો આપણે છેડો અડાડી રાખ્યો હોય એવા સત્પુરુષ સાથે તો પછી માયા કઈ કરી શકે નહીં. એના વચનમાં વિશ્વાસ હોય ને, એના વચનના પગલે પગલે ચાલ્યા જઈએ તો માયાનું કાંઈ ચાલે નહીં. પણ માયાનું માનીએ આપણે તો એ ખેંચી જાય. પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ ભરમ મિટાવત ભાઈ. શું કરે એકાંતિક સત્પુરુષ? પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ. પ્રગટ પ્રભુમાં પ્રીતિ કરાવે, પણ પ્રગટ પ્રભુમાં પ્રીતિ કરાવે. ભરમ મિટાવત ભારી જગત માય સંત પરમ હિતકારી. ભરમ શેનો ભ્રમ થઈ ગયો છે આપણને? માયા છે એ સુખદાયી છે, એ ભ્રમ છે સૌથી મોટો. એને આપણે સુખદાયી માની છે ને એમાં જ આરોટ્યા કરીએ છીએ. એ સૌથી મોટો ભ્રમ છે. આ નરી આંખે જે કાંઈ દેખાય છે યત કિંચિત પદાર્થ માત્ર, એ બધું જ નાશવંત છે ને બધું જ અસત્ય છે. પણ માયા શું કરે? એને સત્ય સમજાવી દે કે આ જ સત્ય છે. આંખોથી જે કાંઈ દેખાય છે એ સત્ય છે આપણી માટે. આ મોટો ભ્રમ. ભ્રમ કોણ તોડાવે? સંત તોડાવે. પરમ કૃપાળુ સકળ જીવન પર હરિસમ સબ દુઃખ હારી. સંત પરમ હિતકારી જગત માહી. સંત પરમ હિતકારી. ત્રિગુણાતીત ફેરત તનુ ત્યાગી રીત જગત શ્રેષ્ઠાની. એ સંત છે એ 3 ગુણથી પર વર્તે છે. એને પર જાણવાને એ બહુ કઠણ છે. કેમકે આપણે પોતે પર જ્યાં સુધી ન થઈએ ત્યાં સુધી એ જણાય જ નહીં. ભગવાન અને ભગવાનના એકાંતિક સત્પુરુષ 3 ગુણથી પર છે. એવું ક્યારે મનાય? આપણે એવી રીતે વર્તીએ ત્યારે મનાય. આપણે એ પગલે ચાલીએ ત્યારે મનાય. આપણે જે 3 ગુણોમાં વર્તતા હોય, રજોગુણ, સત્વગુણ ને તમોગુણમાં, તો ક્યારેય ભગવાનને ભગવાનના એકાંતિક સંત ત્રિગુણાતીત જણાય નહીં. એની રીત કેવી છે? 3 ગુણથી પર વર્તે છે. આપણને એમ થાય કે ઓલા સાધુ તો જો કેટલા પૂછી ગયા છે વ્યવહારમાં. લાગે ને, કામ કરતા હોય, મંદિરનું કામ કરતા હોય, આ કરતા હોય, તે કરતા હોય. કે વ્યવહાર કાર્ય તો કરવો પડે. મંદિરો લીધા હોય તો બધું કરવું પડે. એટલે આપણને શું થાય કે આ વ્યવહારમાં ચોટલી સુધી ગયા છે. પણ એને ખબર નથી કે એ તો 3 ગુણથી પર વર્તે છે. એ ક્રિયા સમજાય નહીં. સમજાય કે બ્રહ્માનંદ સ્વામી ચૂના ભઠ્ઠી ઉપર ચૂનો ગાળતા હોય, એક હાથમાં ખરડો હોય કીર્તનનો. લોકોને એમ થાય કે આ તો જો શું કરે છે, ભગવાનનું ભજન કરવાની જગ્યાએ ચૂના ભઠ્ઠી ઉપર બેઠા છે. એને શું ખબર કે તો 3 ગુણથી પર છે. એને કઈ 3 ગુણનો પાસ લાગતો નથી. એટલે મોટા સત્પુરુષની ક્રિયા જલ્દી કળામાં આવે નહીં. એ નિર્ગુણપણે વર્તતા હોય. આપણી એવી સ્થિતિ થઈ ન હોય, નિર્ગુણ સ્થિતિ, એટલે આપણને બધાય માયિક ગુણે યુક્ત જ દેખાય. એની માટે એવી સ્થિતિ કરવી પડે. દિવ્ય જાણવા માટે પોતે દિવ્ય થવું પડે, ત્યારે દિવ્ય જણાય. આમ નામ થોડી દિવ્ય જણાય. બ્રહ્માનંદ કહે સંત કી સોબત મિલત હે પ્રગટ મુરાય. ક્યારે મળે પ્રગટ? સાધુનો સંગ કરે ત્યારે. એટલે 36મા શ્લોકમાં મહારાજે કીધું નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરવો. આમ નામ લખ્યું છે. હરિ ભજતા સુખ હોય સમજ મન, હરિ ભજતા સુખ હોય. હરિ સમરણ બિન મૂઢ અજ્ઞાની, ઉમર દિની ખોય. બ્રહ્માનંદ સ્વામી એક શબ્દ તો જુઓ. કીર્તન બ્રહ્માનંદ સ્વામી લગભગ
30,000 પદોની રચના કરી છે. કેટલા? હા, એમાંથી આપણને 30 નહીં ખબર હોય. 30,000 માંથી એક એક કીર્તન ઉપર પીએચડી કરી શકાય એવા બધા કીર્તન છે. હરિસ્મરણ બિન મૂઢ અજ્ઞાની કે હરિસ્મરણ વિના હે મૂઢ અજ્ઞાની ઉંમર દિની કોઈ, એમના ઉંમર વીતી ગઈ. હરિ ભજતા સુખ હોય સમજમાં. કોને કહે છે? મનને કહે છે. હરિ ભજતા સુખ હોય સમજમાં. મન જ ભટકાવે છે ને જીવને, બીજું કોણ ભટકાવે છે? અનાદિકાળથી મન છે એ જ જીવને ભટકાવે છે. નરક 84 માં માત પિતા છૂતી સુખ બાંધવ સંગે ચલત નહીં કોઈ. માતા પિતા યુવતી પુત્ર કે દેહના સંબંધી આ કોઈ સાથે આવવાના નથી. આવશે કોઈ દેહ પડશે ત્યારે જલ્દી કાઢવા ને એમ થાય છે ને, એક રાત આખી રાખવું પડે તો કેટલી તકલીફ થાય હે ને. જલ્દી કાઢો. દેહમાં છીએ ત્યાં સુધી કિંમત છે ને, એ ક્યાં સુધી કે કાંઈક એમાંથી સ્વાર્થ સરતો હોય ત્યાં સુધી એની કિંમત છે. જેવો સ્વાર્થ પૂરો થઈ ગયો, મા બાપ નિરાધાર થઈ જાય, એની પાસે કાંઈ ન હોય એટલે એમાંથી એનો સ્વાર્થ ઉડી જાય. વૃદ્ધાશ્રમો શા માટે ખોલવા પડ્યા કઈ યુગમાં? ભગવાને તો 4 જ આશ્રમ કર્યા છે, પણ આપણે 5મો કરી નાખ્યો વૃદ્ધાશ્રમ છે ને. એની જરૂર શા માટે પડી? નહીં તો મોટા કોણે કર્યા છે? એને મોટા ન કર્યા હોત તો એટલું સમજાતું નથી જીવને કે મા બાપે રાત દિવસ મહેનત કરી, રાત દિવસ પોતાના પેટે પાટા બાંધીને મોટા કર્યા. પોતે 2 કોળિયા ઓછા અને 4 કોળિયા બાળકને જમાડ્યા. એ જીવ ભૂલી જાય છે, એને યાદ નથી આવતું. જ્યારે વૃદ્ધાશ્રમ આપણે જોઈએ ને, એના મા બાપની વ્યથા જોઈએ ને, તો આપણને ખબર પડે કે જે દીકરા દીકરી માટે આખી જિંદગી ઘસી નાખી મા બાપે, એ દીકરા દીકરી આજે એને વૃદ્ધાશ્રમમાં મૂકે છે. વિચાર કરો, ઘરવાળા ઊભા થઈ જાય. વિચારીએ તો આવી હાલત કરી નાખે છે. એટલે આ સ્વાર્થી જગત છે. જ્યાં સુધી તમારી પાસે પૈસો છે, બધું છે, ત્યાં સુધી તમને બોલાવશે. પણ જેવું તમારું શરીર અશક્ત થઈ જશે કે નિરાધાર થઈ જશે, ત્યારે એ ખબર પડશે કેવી એની વ્યથા હોય. એક માતા પિતા છે, 4 પુત્રને સાચવે, પણ 4 પુત્રથી એક માતા પિતા સચવાતા નથી. ચલત ચલાણ મને ઓલા ગણે ભાણ વારા કરે. મહિનો અહીંયા રહેવાનું, મહિનો અહીંયા રહેવાનું, મહિનો મા બાપને ફાવે કે ન ફાવે પણ પરણે રહેવાનો વિચાર કરે. એ દુર્દશા જોઈએ ત્યારે એવું થાય કે જગતમાં તો કેટલો સ્વાર્થ, પણ તોય જીવને સ્વાર્થ ઓળખાતો નથી. માત પિતા જોતે સુખ બંધવ સંગે ચલત નહીં કોઈ. આમાંથી કોઈ સાથે ચાલવાનું નથી. હરિ ભજતા સુખ હોય. ભગવાનનું ભજન કર્યું હશે તો સુખી થશે, પણ જેવું ભગવાનનું ભજન નહીં કરે એના બધું ભોગવવાનું આવશે. ક્યું अपने सिर लेत बुराई रहना है दिन दोई. શું કીધું? 2 દિવસની જિંદગી છે ખાલી, એની માટે થઈને આપણે શું કરીએ? ક્યું अपने सिर लेत बुराई. અનીતિ કરીએ, કપટ કરીએ, ચોરી કરીએ, કેટલા કુકર્મ કરીએ. દેહને નિભાવવા માટે કેટલા કુકર્મ કરીએ. શેની માટે? 2 દિવસની જિંદગી છે. ભલે આપણને એમ થાય આપણે 100 વર્ષ જીવ્યા, પણ હકીકત છે એ 2 દિવસ મોટા. વિરાટ નારાયણની દ્રષ્ટિએ જોઈએ તો કેટલું આયુષ્ય આપણું? વિરાટ નારાયણની દ્રષ્ટિએ જોઈએ તો શું આપણું આયુષ્ય? પરકોડા જેવું. પરકોડો થાય અને ફૂટી જાય, જેવો પાણીમાં પરકોડો થયો અને ફૂટી ગયો. વિરાટ નારાયણની દ્રષ્ટિએ કાંઈ નથી આપણું આયુષ્ય. એટલે क्यों अपने सिर लेते बुराई रहना है दिन दोय समझ मन हरि भजता सुख होय. બ્રહ્માનંદ કહે હરિને ભજી લે હિત કે કહત હું તોય. તો કહે છે કે હે જીવ, તારા હિત માટે હું કહું છું કે તું હરિનું ભજન કરી લે, બાકી કશું સાથે આવવાનું નથી. ભગવાનને ભજ્યા હશે તો એ ભજન સાથે આવશે, પણ બીજું કઈ સાથે આવશે નહીં. ભલે ગમે એટલું અહીંયા ભેગું કર્યું હોય. ધીરુભાઈ અંબાણી
દેહ મૂક્યો ત્યારે 95,000 કરોડની એસેટ હતી એની પાસે જે વખતે આજથી 20-25 વર્ષ પહેલાની વાત છે. કેટલા લઈ ગયા સાથે? મુકેશ અંબાણીએ, અનિલ અંબાણીએ બહુ ટ્રાય કરી. અમે અમેરિકાથી અને બધેથી ડોક્ટરો બોલાવ્યા હતા કે એને ખાલી 5 મિનિટ કે 10 મિનિટ જો શ્વાસ પાછો આવે. પણ આવે એમ કાંઈ? એકવાર ગયું પ્રાણ પંખી ઉડી ગયું. હે ડોક્ટર સાહેબ, આવે પાછો શ્વાસ? છે કોઈ શ્વાસ પાછો લાવી શકે એવું કે 5 મિનિટ શ્વાસ પાછો આવે? નથી થતું. બધું મૂકીને વયા જવું પડશે. એટલે મહારાજ કહે છે કે ભગવાનનો પાર્ષદ થયો અને ભગવાનના પાર્ષદ માટે એને વિષ્ટાના કીડાની પેટે માયિક પંચ વિષયના સુખને ઈચ્છવું નહીં. એમાં જ આપણું જીવન બરબાદ થઈ જાય છે, માયિક પંચ વિષયની પાછળ. અને જે ભગવાનનો ભક્ત હોય તે તો જે મનોરથને કરે તે સર્વે સત્ય થાય છે. શું કહે છે? જે મનોરથ કરે એ બધા સત્ય થાય. સત્ય શા માટે થાય? આપણને સર્વોપરી ઉપાસના છે એ મહારાજને અંતરમાં બેસાડ્યા છે. આપણે મહારાજને કંઠી પહેરી છે, એના વર્તમાન ધારણ કર્યા છે અને પ્રગટ એ મહારાજની મૂર્તિ આપણા અંતરમાં છે. મૂર્તિના યોગે મનોરથ સત્ય થાય છે. આપણી એવી તાકાત નથી કે સત્ય થાય, પણ અંદર જે ભગવાનની મૂર્તિ છે એ પ્રગટ છે. એ સંકલ્પ સામે જોવે છે આપણા. એટલે જે સંકલ્પ કરશું એ સત્ય થશે. ઇન્દ્ર બનવું હોય તો ઇન્દ્ર બનાવશે, પ્રધાન બનવું હોય તો પ્રધાન બનાવશે, વિરાટ બનવું હોય તો વિરાટ બનાવશે. જે માગશું એ આવશે. પણ પછી આપણે બંધાઈ જશું ને છૂટી જશે. આપણે તો બંધ જ રહેશે ને. મારે આ જોઈએ તો આપી દેશે, મારે 5 ગાડી જોઈએ, 5 બંગલા જોઈએ તો ભગવાન તો આપી છૂટા. મહારાજ કહે કે ભગવાનનો ભક્ત હોય જે મનોરથને કરે તે સર્વે સત્ય થાય છે. માટે ભગવાન વિના બીજા પદાર્થને અણસમજણે કરીને જે ઈચ્છે છે એ જ મોટો અવિવેક છે. ભગવાન સિવાય પદાર્થને ઈચ્છે છે અન્ય, એ શું છે? મોટો અવિવેક છે. મૂર્તિ મળી ગઈ, હવે એનાથી વિશેષ શું છે આપણા માટે જગતમાં? ચિંતામણી તુલ્ય મૂર્તિ આપણા હાથમાં આવી ગઈ, એનાથી અધિક છે કે જે વસ્તુ પદાર્થ પ્રાપ્ત થવાની છે એ કોના થકી? એના થકી થવાની. તે મૂર્તિને શા માટે મૂકી દેવી? માયિક સુખ માટે થઈને. એટલે બીજા પદાર્થને અણસમજણ કરીને જે ઈચ્છે છે એ જ મોટો અવિવેક છે. તે સારું જે ભગવાનનો ભક્ત હોય તેને તો 14 લોકના જે ભોગ સુખ છે તેને કાક વિષ્ટા તુલ્ય જાણ્યા જોઈએ. શું કીધું? 14 લોકના સુખને. આપણે તો આ લોકના સુખમાંથી હજી બહાર આવતા નથી. આ લોકનું સુખ આપણને એટલું સમજાય છે, ઓહો મોટા બંગલા જોઈએ તો આ આપણે આખો પાડી તો આવો બંગલો, સોના ચાંદી હીરા જવેરાત આમ જોઈએ તો આખો પાડી જાય આપણે. આ લોકમાંથી જે વૃત્તિ બહાર નથી નીકળતી. આ તો 14 લોકની વાત. સત્યલોક, તપલોક, જનલોક, મહાલોક, સ્વર્ગલોક, ભુવરલોક અને આ મૃત્યુલોક. ઉપરના 6 ને આ મૃત્યુલોક. અને નીચેના 7 અતળ, વિતળ, સુતળ, તલાતળ, રસાતળ, મહાતળ અને પાતાળ. 14 લોક. આ લોક કરતા તો આ બધા લોકમાં બહુ સુખ છે. ઉપર જે સ્વર્ગાધિક લોક છે એમાં તો આ લોક કરતા અનંત ગણું સુખ છે. તો આ લોકમાંથી જે વૃત્તિ ન નીકળે તો પછી ત્યાં ઈ દેખાડે ભગવાન તો સ્વર્ગમાં લઈ જાય તો. રામચંદ્ર ભગવાન જ્યારે વૈકુંઠમાં જતા હતા ત્યારે બધાને કીધું કે બેસી જાઓ. બેસી તો ગયા બધા, પણ પછી ઓલા સ્વર્ગમાં કેળાની મોટી મોટી લૂમ જોઈ અને શું કર્યું? મારા ઠેકડા. આપણને જેમાં આસક્તિ હશે ત્યાં ઠેકડો મરાવી દેશે ભગવાન, અહીંથી તો લઈ જશે. પણ મહારાજ ધ્રુમ માર્ગે લઈ જશે એટલે બધું દેખાડતા જશે. સ્વર્ગલોકને બધું દેખાડતા જશે. તો આસક્તિ હશે તો, ને જેમાં આસક્તિ હશે ત્યાં આપણે ઠેકડો મારી દઈશું, ભગવાન છૂટા અને આપણે બંધાયેલા રહીશું. એટલે 14 લોકના જે ભોગ સુખ છે તેને કાક વિષ્ટા તુલ્ય જાણ્યા જોઈએ. કાક વિષ્ટા એટલે
કાક વિષ્ટા કોને કહેવાય? હા, કાગડો ખાવાનું શું વિષ્ટા, ખાવાની વિષ્ટા, કાઢવાની વિષ્ટા, ડબલ વિષ્ટા. કાક વિષ્ટા તુલ્ય કીધા. જો આ લોકના સુખ મહારાજના શબ્દો મારા કે નથી આપણા. એટલે 14 લોકના ભોગ સુખ છે એને કાક વિષ્ટા તુલ્ય જણાય જોઈએ. અને એમ ના જણાય ત્યાં સુધી વૃત્તિ નીકળે નહીં, એમાંથી નીકળે. અને મન કર્મ વચને કરી ભગવાનને ભગવાનના ભક્તને વિશે જ દ્રઢ પ્રીતિ કરી જોઈએ. શેમાં પ્રીતિ કરવાની? ભગવાનને ભગવાનના એકાંતિક ભક્તમાં દ્રઢ પ્રીતિ કરવી. આપણે ઉલટું છે, તેના સંબંધીમાં પ્રીતિ કરી બેઠા છે. એના જેવું એક ભક્તમાં નહીં. છે ઝીણાભાઈ ને હતું એવું એટલે માંગરોળના કમળસિંહ વાંજાની સેવા કરેલી. અને જો એની નાનામાં પોતે ઉપાડી દીધું. એ તો મોટા ગરાસદાર હતા ઝીણાભાઈ. કંચાળ અને જુનાગઢ બે જગ્યાએ ગરાસ હતા. પણ જો ભગવાનના ભક્તમાં પ્રીતિ હતી તો કમળસિંહ વાંજાને પોતાની રૂમમાં રાખ્યા. વિચાર કરો. ને પોતે જાતે સેવા કરી તો નોકર રખાવીને સેવા કરી શકતા હતા? નહોતા કરી શકતા. બધું હતું એની પાસે. એની માટે મર્યા આપવાની અદીબાએ ના પાડી તો અદીબા સાથે બોલા કરી દીધા. વિચાર કરો. પોતાના સગા બેન અદીબા કમળસિંહ વાંજાને તાવ હતો, મર્યા માંગ્યા તો ના પાડી દીધી કે ઘરમાં છે નહીં. પછી જ્યારે ઝીણાભાઈને થોડું તાવ જેવું હતું ને માંગ્યા તો આપ્યા. તો કે ઓલા ભગવાનના ભક્ત માટે નહોતા અપાતા, મારી માટે આપ્યા તો બોલા કરી દીધા. 6 મહિના સુધી તો બોલ્યા નહીં. પછી મહારાજે કીધું ત્યારે એ બોલ્યા. આવી પ્રીતિ છે આપણે ભગવાનના ભક્ત ઉપર. દેહના સંબંધી બીમાર હોય તો કેવા હળિયા પાટી કરીએ. હમણાં કોઈ ભગવાનના ભક્તને દાખલ કર્યા હોય તો આપણા પ્રીતિ છે એ અંતરદ્રષ્ટિ કરીએ તો જણાય, બાકી જણાય નહીં. આવતી શું સમર્પિત કરી દીધું. મહારાજ શા માટે રંગલા ખાચરના દરબારમાં જીવબા, લાડુબા, દાદા ખાચર, હેબલ ખાચર આખો પરિવાર ભગવાનને સમર્પિત થઈ ગયો તો મન કર્મ વચને. એની સાથે જ પ્રીતિ હતી. દાદાનો વ્યવહાર જ મહારાજ કરતા બધો. મહારાજને પૂછ્યા વગર દાદાથી કાંઈ ન થાય. 2 પૈસા ખર્ચો કરવો હોય તો મહારાજને પૂછવું પડે. વિચાર કરો. નહીં તો ધણી તો પોતે જ હતા ને, દરબાર પોતે જ હતા. પણ તોય સર્વસ્વ ભગવાનને સમર્પિત કરી દીધું. પ્રીતિ, દ્રઢ પ્રીતિ ભગવાનના ભક્ત સાથે કરી છે. એટલે આપણે ઊંધું કરીએ છીએ. આપણે સગા સંબંધીમાં પ્રીતિ કરીએ. ભલે નહીં પૂજાઈ ન કરતા હોય, કાંઈ ન હોય, એકાણું ન હોય, પણ તોય કેટલી પ્રીતિ કરીએ એમાં સંબંધીમાં. છે ને? સંબંધી નારાજ ન થવા જોઈએ. ભગવાન ભલે નારાજ થઈ જાય. બરાબર ને? દેહના સંબંધી નારાજ ન થવા જોઈએ. ભગવાન નારાજ થાય એને કઈ ચિંતા નહીં. બરાબર? એટલે આપણું એવું છે. અને એમ સમજવું જોઈએ જે ભગવાનનો ભક્ત હોય ને તેને જો કદાચિત ભગવાન વિના બીજી વાસના રહી ગઈ હોય તો તે પણ ઇન્દ્ર પદવીને પામે. ભગવાનનો ભક્ત હોય ને કદાચ ક્યાંક વાસના રહી ગઈ તો મહારાજ કહે પણ ઇન્દ્ર પદવીને પામે. એટલું તો એનો મહિમા છે. શા માટે? આપણને પુરુષોત્તમ નારાયણની ઉપાસના છે એટલે. આમ નામ ન પામે કાંઈ. આપણને કોની ઉપાસના છે? પુરુષોત્તમ નારાયણની. એટલે એનો જેવો તેવો ભક્ત છે અને જો કંઈક વાસના રહી ગઈ તો એ પણ ઇન્દ્ર પદવીને પામે. ઇન્દ્ર તો સ્વર્ગનો રાજા ગણાય ને, એટલે ઈચ્છે એવું રૂપ પણ ધારણ કરી શકે. ગૌતમ ઋષિની પત્ની અહલ્યા સાથે વિહાર કર્યો ત્યારે ગૌતમ ઋષિનું રૂપ ધારણ કર્યું હતું એણે. એટલે એ ગમે એનું રૂપ ધારણ કરી 2 ઘોડાના રથમાં બેસી દાનવો સાથે લડાઈ કરવા જાય ઇન્દ્ર. દેવતાઓ બધા એના અંકુશમાં, હવા અને વાતાવરણને ઇન્દ્ર અંકુશમાં રાખે. પૃથ્વી ઉપર વૃષ્ટિ કરવી તો કોના હાથમાં? ઇન્દ્રના હાથમાં. 4 હાથ અને 1000 આંખો છે ઇન્દ્રને. સોમરસનું પાન કરે અખંડ. ઋષિઓ પણ જે યજ્ઞ કરે તેમાં ઇન્દ્રનો અડધો ભાગ. વિચાર કરો. એકાય યજ્ઞ કરે એમાં ઇન્દ્રનો અડધો ભાગ. અને યજ્ઞની સ્તુતિમાં ઇન્દ્રની સ્તુતિ પણ કરાય છે. કરાય છે ને? મહાપૂજા કરીએ ત્યારે એમાં એની સ્તુતિ કરાય છે.
તેના પિતા કશ્યપ અને માતા અદિતિ છે. એના પુત્રનું નામ જયંત અને પત્નીનું નામ સચી કે ઇન્દ્રાણી છે. ઇન્દ્રના મહેલનું નામ વૈજયંત છે અને ઇન્દ્રની સભાનું નામ સુધર્મા સભા છે. સભામાં ગાનાર ગંધર્વો અને નાચનારી સ્ત્રીને અપ્સરા કહેવાય છે. ને એના કપડાનો રંગ હંમેશા બદલાયા કરે છે. ઇન્દ્ર છે એ પૂર્વ દિશાનો અધિપતિ છે. ભગવાનનું મુખારવિંદ કઈ દિશામાં આપણે રાખીએ છીએ? ઉત્તર કે પૂર્વ દિશામાં રાખીએ છીએ. ઇન્દ્રના માનમાં શુક્ર ધ્વજોત્થાન નામનો મહોત્સવ પણ ઉજવવામાં આવે છે. જો કોઈ ઋષિ ઇન્દ્રાસન મેળવવા તપ કરે એટલે ઇન્દ્ર શું કરે? અપ્સરાને મોકલીને એના યજ્ઞનો ભંગ કરાવે. એટલે આટલી તો તાકાત ઇન્દ્રની છે. તો એ ઇન્દ્ર પદવીને પામે કે તો બ્રહ્મલોકને પામે, પણ પ્રાકૃત જીવની પેઠે નરક 84માં જાય નહીં. ત્યારે મહારાજ કે જે યથાર્થ ભગવાનનો ભક્ત છે તેનો મહિમા અને તેનું સુખ એનું વર્ણન કઈ રીતે થઈ શકે? જેવો તેવો છે તો ઇન્દ્ર પદને કે બ્રહ્મલોક સત્ય બ્રહ્માનો જે સત્યલોક છે એ સત્યલોકની પદવીને પામે તો યથાર્થ ભગવાનનો ભક્ત હોય એનો મહિમા અને એનું સુખ કેવી રીતે વર્ણન થઈ શકે? માટે ભગવાનનો ભક્ત હોય તેને તો ભગવાનમાં જ દ્રઢ પ્રીતિ રાખવી. અને કદાચ ક્યાંક મન જતું હોય તો મનને સમજાવીને પાછું વાળવું. અને પાછું વાળીને પણ ભગવાનના ચરણમાં ચિત્તની વૃત્તિનો નિરોધ કરવો. ભલે એક દિવસનું કામ નથી, પણ ધીરે ધીરે કરીએ તો થઈ જાય. પ્રયત્ન કરીએ મનને કરીને જો બ્રહ્મનો સંગ કરીએ તો ધીરે ધીરે બ્રહ્મરૂપ થઈ જવાય. પણ કરીએ તો થાય, કર્યા વગર થાય? કરીએ તો થાય. સાહેબને ડોક્ટર બનવું તો કેટલી પ્રયત્ન કર્યો હશે, કેટલી મહેનત કરી હશે આમના ડોક્ટર થવાનું, કેટલો અભ્યાસ કર્યો હશે, એની માટે રાત દિવસ કેટલા ઉજાગરા કર્યા હશે અને કેટલા પ્રયત્ન કર્યા, ત્યારે થાય ને. એમ આપણે જો બ્રહ્મ પદવીને પામવું હોય તો મનને કરીને બ્રહ્મનો સંગ કરીએ તો એ પણ થઈ જાય. કરવું પડે, પ્રયત્ન આપણે કરવો પડે. મતલબ આપણે પ્રયત્ન કરીએ, આપણે એક ડગલું ચાલીએ તો ભગવાન 99 ડગલા સામા ચાલે. આપણે બેસી રહીએ તો કાંઈ ન થાય, પણ પ્રયત્ન કરીએ તો બધું થઈ જાય. ધીરે ધીરે બ્રહ્મનું મનન કર્યા કરવું તો એક દિવસ બ્રહ્મરૂપ પણ થઈ જવાય. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પતિમ શ્રી ધરમ સર્વદેવ